સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા ઓછા તેલમાં ક્રિસ્પી કાંદા એટલે કે ડુંગળીના ભજીયા બનાવીશું. બહુ ઝટપટ બની જશે અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ. માત્ર 1 ચમચી તેલમાં તમે બનાવીને સર્વ કરી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 3 મીડિયમ થોડી મોટી હોય એવી ડુંગળી લીધી છે અને આપણે ડુંગળીના આવા પાતળા ઝીણા બને એટલા તમારે સ્લાઇસ કટ કરી તૈયાર કરી લેવાની છે. તો આ રીતે સ્લાઇસ કરો પછી તમારે આ રીતે ડુંગળીને થોડી મસળવાની એટલે અંદરથી પણ આ રીતે એના સ્લાઇસ અલગ થઈ જશે. એ જ રીતે આપણે બીજી બધી ડુંગળી કટ કરીને તૈયાર કરી લઈશું. સાથે આપણે 2 લીલા મરચાં તો આ રીતે ઉપરનો ભાગ કટ કરી અને પાતળા એના સ્લાઇસ કરી લઈશું. તમારે અહીંયા લીલા મરચાંની પેસ્ટ વાપરવી હોય તો તમે એ પણ વાપરી શકો છો. તો હું સ્લાઇસ કરીને વાપરી રહી છું. તો આ રીતે હવે આપણે એક બાઉલમાં ડુંગળી અને લીલા મરચાંનું મિશ્રણ છે એને આ રીતે ઉમેરી દઈશું. તો મેં એ જ રીતે જે બીજી 2 ડુંગળી હતી એને કટ કરી લીધી. એને અને લીલા મરચાંને આપણે એક બાઉલમાં લઈ લઈશું. સાથે આપણે એમાં અડધો કપથી થોડા ઓછા લીલા ધાણા, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે. સાથે આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું એટલે થોડી જ વારમાં મીઠું છે એ ડુંગળી સાથે મિક્સ થશે. ડુંગળી થોડી સોફ્ટ પણ થશે, સાથે એમાંથી થોડું પાણી પણ નીકળશે. તો આ રીતે એકદમ સારી રીતે મસળી મેં મિક્સ કરી લીધું. હવે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડો ઉપર અજમો આ રીતે મેં મસળીને ઉમેર્યો. 1 મોટી ચપટી જેટલી હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 2 મોટી ચમચી ભરી અને સફેદ તલ ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આ રીતે મસાલો જેમ ડુંગળીમાંથી પાણી થશે એટલે મસાલો પણ ડુંગળી સાથે એકદમ સારી રીતે કોટ થઈ જશે. તો આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એમાં તો ક્રિસ્પી બને ભજીયા એટલે આપણે એમાં 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ જરૂર લાગે તો આપણે આગળ થોડો ઉમેરીશું. સાથે આપણે એમાં 3 થી 4 ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરી દઈશું અને ડુંગળી સાથે મિક્સ કરીશું. એટલે ડુંગળીમાં એક આ રીતે લોટનું કોટિંગ આવી જશે અને એકદમ ક્રિસ્પી એવી ડુંગળી બધી જ તમારી થશે. તો આ રીતે મેં મિક્સ કરી દીધું એકદમ સારી રીતે. હવે આપણે એમાં આ રીતે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે મિક્સ કરો તો જો તમને લાગે કે કોટિંગ નથી આવ્યું તો આ રીતે મેં અત્યારે પાછું 1 ટેબલ સ્પૂન 2 લોટ વધારે ઉમેરી દીધા મિક્સ કરીને અને પાછું થોડું પાણી ઉમેરી અને આ રીતે કોટિંગ આવે એ રીતે આપણે બેટર બનાવીશું. તો આ રીતે હવે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું ડુંગળીને કોટિંગ આવી ગયું છે. 1 ચપટી જેટલા ખાવાના સોડા અને થોડા લીંબુના રસના ટીપા તો 4 થી 5 લીંબુના રસના ટીપા આ રીતે મેં છાંટી દીધા અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણું આ બેટર છે એ ભજીયા બનાવવા માટે તૈયાર છે. હવે આ ભજીયા આપણે ઓછા તેલમાં બનાવી રહ્યા છીએ એટલે મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો છે. એના પર આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ આ રીતે ફેલાવી દઈશું. તો અત્યારે હજી તવો ગરમ નથી ત્યારે મેં એના પર તેલ ઉમેરી દીધું અને પછી ફેલાવી દીધું. હવે તવો ગરમ કરી લીધો અને પછી આપણે એના પર તો થોડું બેટર લઈ અને નાના પુડલા આપણે જેમ પાડીએ એમ ડુંગળીના આપણે પુડલા પાડીશું. તો આ રીતે અને હવે મીડિયમ તો તવો એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ આ રીતે પુડલા પાડી મીડિયમ કરી દેવાની. મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવું તમારે 2 સાઈડથી એને થવા દેવાનું છે. તો 1 મિનિટ પછી આપણે સાઈડ એની ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્લેમ કઈ રીતે આવે છે ભજીયા પર એટલી વાર એને લાગશે. તો મીડિયમ હાઈ ફ્લેમ અને જો તમને લાગે કે વચ્ચેના પર વધારે ફ્લેમ આવે છે તો તમારે સાઈડમાં એને આ રીતે કરતા જવાના અને જે નો બ્રાઉન થયા હોય એને તમારે બ્રાઉન કરી લેવાના. તો આ રીતે 2 સાઈડથી ક્રિસ્પી એવા ગોલ્ડન મેં કરી લીધા. તમને જો જરૂર લાગે કે તેલ ઉમેરવાની જરૂર છે તો 1 ટીપું પાછું તમારે છાંટી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવા અને તમે જોઈ શકો છો ડુંગળી પણ આમાં અલગ એવી દેખાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા તૈયાર છે. તો હું એને હવે પ્લેટમાં કાઢી લઈશ અને એ જ રીતે આપણે થોડું તેલ છાંટી દઈશું અને પાછા આપણે આ રીતે પુડલાની જેમ જ નાના ડુંગળીના ભજીયા તો થોડા પાતળા બહુ જાડા નહીં રાખીએ. તમે જોઈ શકો છો મીડિયમ થીક એવા નાના મેં ડુંગળીના ભજીયા આ રીતે તવા પર મૂકી દીધા અને આ રીતે બીજા બધા આપણે
આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને કરી લઈશું. તો તમે જોઈ શકો છો તો આ રીતે હું બધા જ ભજીયાને ક્રિસ્પી કરી તૈયાર કરી લઈશ. અને ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એને તમે ટમાટો કેચઅપ, લીલી ચટણી કે પછી ટમેટાની ચટણી કે લસણની ચટણી સાથે મરચાં થોડા તળીને અને ડુંગળીનું સાલડ કરીને ગરમ ગરમ સર્વ કરો. તો જો તમારે ભજીયા ખાવા હોય અને ઓછા તેલમાં ખાવા હોય તો તવા પર ઝટપટ આ ડુંગળીના ક્રિસ્પી કુરકુરા એવા ભજીયાની રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.